રેસિપી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે આપણે જે વધેલી રોટલી હોય, ઠંડી રોટલી હોય, તેમનો આજે નવો નાસ્તો બનાવીશું. બધાના ઘરમાં રોટલી તો વધતી જ હોય છે, તો આપણે આજે એમનો ઉપયોગ કરીને નવો નાસ્તો કઈ રીતે બનાવવો તે જોઈશું. સૌથી પહેલાં અહીં મેં ઠંડી રોટલી લીધી છે અને એના આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે ફ્રેન્ડ્સ. હવે આપણે એક પેન લઈશું અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ આવી ગયું છે. હવે આપણે એમાં રોટલી તળી લેશું. રોટલી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળવાની છે. આ રીતે એમને હલાવતા રહેશું અને આ રીતે બ્રાઉન કલર જેવું થાય, લાઇટ બ્રાઉન જેવું, ત્યારે આપણે રોટલી કાઢી લેવાની છે એક ડીશમાં. હવે આપણી રોટલી તળાઈને રેડી થઈ ગઈ છે. હવે એક બાઉલ લેશી અને એમાં બધી જ રોટલી એડ કરી દેશી. હવે ચાટ મસાલો લેવાનો છે. અહીં મેં એક ચમચી ચાટ મસાલો એડ કર્યો છે. તમે તમારા ટેસ્ટ મુજબ ચાટ મસાલો એડ કરી શકો છો અને બીજા કોઈ પણ મસાલા તમને ટેસ્ટમાં ભાવતા હોય તો તમે એડ કરી શકો છો. અહીં મેં ફક્ત ચાટ મસાલો જ લીધો છે. તો તમે જોઈ શકો છો કે રોટલી આપણી એકદમ અહીં ક્રિસ્પી તળાઈને રેડી થઈ છે. હવે આપણે બીજો નાસ્તો જોઈશું. જે આપણે વધેલી રોટલી છે તેમાંથી આપણે બીજો નાસ્તો બનાવીશું. સૌથી પહેલાં આપણે કાતરથી રોટલીને આ રીતે કટ કરી દેવાની છે. એક રોટલીના અહીં મેં ચાર ટુકડા કર્યા છે. હવે આપણે આ રીતે બધા જ ટુકડા કરી લેવાના છે. અહીં મેં પાંચ રોટલી લીધેલ છે, તેના ટુકડા કરી લીધા છે. હવે તેલમાં આપણે એમને તળી લેવાની છે. આ રીતે બધા જ ટુકડા આપણે તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. હવે આપણે એક ડીશમાં બધા જ રોટલીના તળેલા ટુકડા એડ કરીશું અને હવે એમાં ટોમેટોથી ગાર્નિશ કરીશું અને ડુંગળીના કટકા મેં નાખ્યા છે. ત્યારબાદ હવે આપણે એમાં ગ્રીન ચટણી એડ કરીશું. ગ્રીન ચટણી નાખ્યા બાદ અહીં મેં લસણની ચટણી લીધેલ છે. ત્યારબાદ આપણે નાયલોન સેવ વડે ગાર્નિશ કરીશું અને લાસ્ટમાં આપણે ચીઝ ઉમેરીશું. હવે આપણે આ રીતે બધું જ એક થાળીમાં સર્વ કરી દઈશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારી ઘરે બનાવવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તમે બાળકોને આ નાસ્તો આપી શકો છો. બધાને ભાવે એવો નાસ્તો રેડી છે ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.